सावलीनी गौरक्षक टीमे उत्सव मनाव्यो। सावलीनगरना प्रवेश द्वार पासे फटाकड़ा फोड़ीने सूत्रोच्चार साथे उत्सव मनावामां आव्यो हतो। एक महीना अगाउ आयसर टेम्पोमां लई जवाता 16 जेटला वाछरडानी गाड़ीने पकड़ी पाड़ी हती। सावली पोलीस मथकमां सोंपीने फरियाद करी हती। आरोपीओ तरफथी सावलीनी सेशन कोर्टमां जामीन अरजी करवामां आवी हती। एनिमल प्रोटेक्शन एक्टना स्पेशल पब्लिक प्रोसिक्यूटर निरंजन जैनी धारदार रजूआतना पगले आरोपीओना जामीन नामंजूर कराया। नामदार कोर्टे सत्ता न होवा छता पशुधन वहन करवा सरपंचे आपेला खोटा दाखलनी तपासनो आदेश करवामां आव्यो हतो। गंभीर गुनामां योग्य अधिकारीना हस्ते तपास न थई होवानो पण आक्षेप करायो हतो। एक महीना अगाउ अमारी गौरक्षा सावली टीमने माहिती मळी हती કે સાવલીથી એક આયસર ટેમ્પો પસાર થઈ રહ્યો છે, જેમાં જે ગાયો છે, ગાયોના જે બચ્ચાઓ છે, વાછરડાઓ છે, એઓને કતરખાને લઈ ગયા છે તેવી માહિતી અમારી ટીમને મળી હતી। અમારા ટીમના જંબાજ સિપાઈ ગણો તો પણ અને ફેરી ગણો તો પણ એવા આકાશભાઈ પટેલને માહિતી મળી હતી કે ભાઈ આ ગાયો હજી નીકળવાની છે। એ આકાશભાઈ એ ગાયો પકડી અને પોલીસને હવાલે કરી હતી અને એની તપાસ ચાલતા આજરોજ નામદાર રોજા સેશન કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, જેને અમે સાવલીના નગરમાં દારૂખાનું ખોળી મીઠાઈ વેચી અને કોર્ટનું જે જજમેન્ટ છે એને આવકારીએ છીએ। કોર્ટે એવું જજમેન્ટ આપ્યું છે કે જે સરપંચ છે, સરપંચોએ કોઈ પ્રકારે ઓથોરાઇઝ નથી કે આવા જાનવરોને હેરાફેરી થતી હોય એમાં દાખલો પોતે લખી આપીએ કે ભાઈ આ ગાય અમારે અહીં અહીં લઈ જવી ત્યાં લઈ જવી એવું જે લખાણ આપે છે એ બિલકુલ બોગસ છે એવું પણ કોર્ટે ટાંક્યું છે। અને બીજું અમારે નામદાર જે કોર્ટ સાવલીની કોર્ટ છે સેશન કોર્ટે એને જે ટોક્યું છે એને અમે માન્ય શિરોમાણ્ય કરીએ છીએ અને જે સરપંચ દાખલો લખીને આપે છે આનીમય એના વિરુદ્ધમાં પણ જે તે પોલીટેકન હોય કે ડીએસપી હોય કે આઈજી હોય સરકારને પણ લિખિતમાં આપ્યું છે કે એ સરપંચના વિરુદ્ધમાં તપાસ કરી અને યોગ્ય લાગે તો એના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરવો। એટલે અમારી ગૌરક્ષક ટીમની માંગ એવી છે કે ખરેખર સરપંચ દાખલો લખીને આપે છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ અને આવા સરપંચો સામે પણ કાયદેસર કાર્યવાહી થાય એવી અમારી માંગ છે। અને બીજું પોલીસને પણ કોર્ટે ટકોર્યું છે કે આવી ગંભીર તપાસ થતી હોય, ગંભીર ગુનાઓ હોય એમાં ખરેખર તો પીઆઈ અને પીઆઈ લેવલના કે પીએસઆઈ લેવલના અધિકારી તપાસ કરી શકે। સાવલી પોલીસે જે કોન્સ્ટેબલ તપાસ સોંપી છે એ પણ ખોટી થઈ છે, તો આવી તપાસ ના થાય અને સતત તપાસ થાય એવી અમારી માંગ છે।